નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં। તો મિત્રો, આજના હવામાનના સમાચાર વિશે વાત કરીએ તે પહેલાં અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। તો મિત્રો, બિપોરજોય વાવાઝોડાને લઈને રાજ્ય સરકાર એલર્ટ બની છે અને આગમચેતીના પગલાં ભરી રહી છે। આગામી તારીખ 11 જૂનથી વાવાઝોડું પ્રબળ બની શકે છે અને જેના કારણે રાજ્યમાં વાવાઝોડાનો ખતરો છે ત્યાંના સરકારી અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે આદેશ કરી દીધો છે। બિપોરજોય વાવાઝોડું હાલ પોરબંદરથી વાયવ્ય દિશામાં 830 કિલોમીટર દૂર છે, ત્યારે દરિયાકાંઠાના 42 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે। હાલ ભાવનગર, અમરેલી, જામનગર, માંગરોળ, પોરબંદર, ઉના, વલસાડ, નવસારી અને દ્વારકાના દરિયામાં કરંટ જોવા મળ્યો છે। હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બિપોરજોય વાવાઝોડાને લઈને આગાહી કરતા કહ્યું કે 11 જૂનથી તેની અસર જોવા મળી શકે છે અને દરિયા કિનારે 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે। તો મિત્રો, બિપોરજોય વાવાઝોડું ધીમી ધીમી ગતિ પકડી રહ્યું છે, ત્યારે 11મી જૂનની તેની અસર જોવા મળી શકે છે। દરિયામાં જોરદાર કરંટ જોવા મળી શકે છે, ત્યારે રાજ્ય સરકાર પણ એલર્ટ મોડ ઉપર આવી ચૂકી છે। વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં 11, 12, 13 અને 14 જૂનના રોજ વાવાઝોડાની અસર જોવા મળી શકે છે અને દરિયા કિનારે 220 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાઈ શકે છે। આ સમયગાળામાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે વીજ કડાકા સાથે વરસાદ પડી શકે છે। ચોમાસાને લઈને તેમણે કહ્યું કે રાજ્યમાં 21 જૂનથી મેઘરાજાની પધરામણી થઈ શકે છે અને 20મી જુલાઈ સુધીમાં સારો વરસાદ પડી શકે છે। બાદમાં 8 ઓગસ્ટે ગરમીનું પ્રમાણ વધી શકે છે અને ઓક્ટોબરમાં ફરી વાવાઝોડું આવી શકે છે। તો મિત્રો, હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં જાણવા માંગતા હો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। થેન્ક્સ, બાય।